આજે આપણે બનાવીશું ફાસ્ટ ફૂડ સાથે ખાઈ શકાય તેવી લીલા મરચા અને લીલા લસણની ચટપટી ચટણી. તો ચાલો જોઈ લઈએ ફાસ્ટ ફૂડની ચટણી બનાવવા માટેની સામગ્રી. મેં અહીં લીધી છે ફ્રેશ કોથમરી, સમારેલા લીલા મરચા, સમારેલ લીલું લસણ, આદુ, નમક, અને લીંબુ. હવે આપણે એક મિક્સર જાર લઈ અને આ બધી સામગ્રી તેમાં એડ કરી દઈએ. આ ચટણીને તમે ફ્રીજમાં પણ સ્ટોર કરી શકો છો. અને બીજી રેસીપીઓ જોવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, તમે ત્યાંથી જોઈ શકો છો. અને તેને ગ્રાઇન્ડ કરી લઈએ. તો તૈયાર છે લીલી અને ચટપટી ચટણી. જો તમે અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરો અને બાજુનું બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી તમને આવનારી નવી રેસીપીઓની નોટિફિકેશન સમયસર મળતી રહે. થેન્ક યુ.